જય મહારાજ, જય શ્રી કૃષ્ણ। તો આજે હું તમારા સાથે શેર કરીશ ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી બે અલગ રીતની રેસિપી। આ રેસિપી તમે ઉપવાસમાં કોઈ પણ મહેમાનને કે ઘરમાં કોઈને પણ સર્વ કરી શકો છો। તો કોઈ પણ વિશ્વાસ જ નહીં કરી શકે કે તમે આ રેસિપી ફરાળીમાંથી બનાવી છે। તો આની પહેલાં પણ મેં ફરાળી સેન્ડવિચની રેસિપી શેર કરેલી છે, તમે ન જોઈ તો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તમે ત્યાં જઈને પણ જોઈ શકો છો। આ બંને રેસિપી ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે। તો ચાલો આજની આ રેસિપી શરૂ કરીએ, અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરજો, અને બાજુમાં આપેલ બેલ બટનને ડબલ પ્રેસ કરજો, જેથી તમને મારા ચરોતરની આવી જ અવનવી વાનગીની નોટિફિકેશન સૌથી પહેલાં મળે। સૌથી પહેલાં આપણે સામગ્રી જોઈ લઈએ। તો એના માટે અહીંયા મેં 1 કપ મોરયો લીધો છે, સાથે જ 1/4 કપ સાબુદાણા લીધા છે। તો અહીંયા સાબુદાણા 2 ટાઈપમાં આવે છે, પણ આપણે આ રીતે થોડા મોટા આવે છે તેનો જ ઉપયોગ કરીશું। 1/4 કપ સિંગદાણા એડ કરીશું। તો અહીંયા મેં સિંગદાણા કાચા જ લીધા છે, શેકેલા સિંગદાણાનો ઉપયોગ ન કરવો। તો મેઝરમેન્ટનું તો ખાસ ધ્યાન રાખજો। તો અહીંયા મેં સાબુદાણા અને સિંગદાણાને બંનેને 1/4 કપ લીધા છે, અને તેની સામે મોરયો 1 કપ લીધો છે। તો આ મેઝરમેન્ટ રીતે તમે બનાવશો તો તમારી રેસિપી પણ એકદમ સરસ બનશે। તો હવે આપણે તેને ચોખ્ખા પાણીથી ધોઈ દઈશું, જેથી માટી કે કોઈ કચરું હોય તો તે આસાનીથી નીકળી જાય। તો અહીંયા તમે જોઈ શકો છો કે પાણી કેટલું ડોરું થઈ ગયું છે। તો હવે આપણે આ પાણીને કાઢી દઈશું અને ફરીથી 2 થી 3 વખત ચોખ્ખા પાણીથી ધોઈ દઈશું। તો ત્યારબાદ તેમાં આપણે 2 થી 3 કપ જેટલું પાણી ઉમેરીને તેને 2 થી 3 કલાક માટે રહેવા દઈશું, જેથી મોરયો અને સાબુદાણા સારી રીતે અંદરથી ફૂલી જાય। 2 થી 3 કલાકમાં તો આ સારી રીતે પલળી જ જશે। તો હવે આપણે તેને સાઈડમાં મૂકી દઈશું। અહીંયા એક પેનમાં 1 ટેબલસ્પૂન તેલ મૂકીશું। તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેમાં 1/2 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું। જીરું બરાબર સતળાઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું। તલ બરાબર સતળાઈ જાય એટલે તેમાં ઝીણા સમારેલા 1/2 ટીસ્પૂન જેટલા આદુના ટુકડા ઉમેરીશું। તેને પણ આપણે બરાબર સાતળી દઈશું। સાથે જ 2 થી 3 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું। સાથે જ 6 થી 7 નંગ ઝીણા સમારેલા લીમડાના પાન ઉમેરીને બરાબર સાંતળી દઈશું, જેથી લીમડાની જે કચાશ છે તે પણ દૂર થઈ જશે। અને આ રીતે લીમડાના પાન ઉમેરવાથી તેનો ફ્લેવર ખાવામાં ખૂબ જ સરસ આવે છે। ત્યારબાદ અહીંયા 4 મીડિયમ સાઇઝના બાફેલા બટાકાને હાથથી મસળીને લીધા છે, તે ઉમેરી દઈશું। તમે બટાકાને મેશરની મદદથી મેશ પણ કરી શકો છો, પણ આ રીતે થોડા આખા બટાકા સ્વાદમાં સારા લાગે છે। તેને મિક્સ કરી લઈશું। ત્યારબાદ સ્વાદ પ્રમાણે સિંધો મીઠું ઉમેરીશું। તો આ ઓછા મસાલા સાથે પણ આ બંને રેસિપી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બને છે। તો બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે। ત્યારબાદ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેમાં 1 ટીસ્પૂન લીંબુનો રસ ઉમેરીશું। તો હંમેશા લીંબુનો રસ એડ કરો તો ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ ઉમેરવો, નહીં તો ચાલુ ગેસની ફ્લેમ પર જો તમે લીંબુનો રસ એડ કરશો તો તે ગરમ થવાથી તેમાં કડવાશ આવી જશે અને રેસિપીમાં તેનો સ્વાદ બિલકુલ પણ સારો નહીં લાગે। તો હવે 2 થી 3 ટેબલસ્પૂન ફ્રેશ ઝીણા સમારેલા લીલા દાણા ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું। તો મસાલો ઠંડો થાય ત્યાં સુધી આપણે 2 થી 3 કલાક પલાળીને રાખેલી સામગ્રી જોઈ લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે મોરયો અને સાબુદાણા સારી રીતે પલળી ગયા છે। તો હાથમાં સાબુદાણાને આ રીતે દબાવીશું તો તે સારી રીતે દબાઈ જાય છે। તો તેનું બધું જ પાણી કાઢી લઈશું। તો જેમ બને એમ આમાં આપણે પાણીનો બિલકુલ પણ ઉપયોગ નથી કરવાનો। તો સવારની ભાગદોડ હોય અને તમારી પાસે ટાઈમ ન હોય તો તમે આ રીતે સાંજે પણ પલાળીને રાખી શકો છો, અને સવારે જ્યારે નાસ્તામાં બનાવવાનું હોય ત્યારે તમે આ રીતે બનાવી પણ શકો છો। બપોરે લંચ ટાઈમમાં બનાવવો હોય તો તમે સવારે આ રીતે એને આરામથી પલાળીને રાખી શકો છો। ત્યારબાદ ખાવાના ટાઈમે તેને તમે ગરમા ગરમ બનાવીને સર્વ કરી શકો છો। આ નાસ્તો એકદમ ઝટપટથી બની જતો હોય છે। તો ઢાંકણ ખોલીને હવે તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ સરસ પીસીને તૈયાર છે। તો હવે આપણે એક બાઉલમાં તેને કાઢી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો કે તે એકદમ રિબિનની જેમ પડી રહ્યું છે, અને જો તમને આમાં થોડુંક પાણી વધારે લાગે તો એ સમયે તમે થોડો મોરયો પીસીને એડ કરી લેજો, પણ મોરૈયાને તમારે 10 થી 15 મિનિટ પલાળીને રાખવો પડે, જેથી મોરયો અંદરથી સારી રીતે ફૂલી જાય। અને જો વધારે પડતું પતલું બેટર હશે તો આ રેસિપી તમારી સારી નહીં બને। ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે સિંધો મીઠું ઉમેરીશું। તો અહીંયા આપણે
બેટરને 2 ભાગમાં ડિવાઈડ કરી. તો અહીંયા બેટરને થોડું ફ્લફી બનાવવા માટે 1 ટીસ્પૂન ઈનો ઉમેરીશું. અહીંયા તમે કોઈ પણ ફ્લેવરનો ઈનો લઈ શકો છો અને તમારે ઈનોની જગ્યાએ ખાવાનો સોડા ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો. અને બંનેમાંથી તમે કોઈ પણ વસ્તુ ઉપવાસમાં ન લેતા હોય તો તેને 2 થી 3 કલાક માટે ફર્મેન્ટેશન આપવું જરૂરી, તો જ તમારી આ રેસિપી ખૂબ જ સરસ બનશે. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ ફર્મેન્ટેશન આવી ગયું છે અને રિબિનની જેમ પડી રહ્યું છે. તો આ રીતે અપમ મેકરને ગેસ ઉપર મૂકીશું અને ગેસ ઓન કરીશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રહેવા દઈશું. અપમ મેકરને તેલથી ગ્રીસ કરી દઈશું. ત્યારબાદ તેમાં ઉપરથી થોડા દેખાવમાં સારા લાગે એટલે ચપટી જેટલા સફેદ તલ ઉમેરીશું અને થોડું બેટર મૂકીશું. પછી બનાવેલ સ્ટફિંગનો બોલ આ રીતે વચ્ચે મૂકી ઉપરથી બેટરને ઉમેરીને કોટ કરી લઈશું અને 3 થી 4 મિનિટ ઢાંકણ ઢાંકીને રહેવા દઈશું. તો હવે તમે 3 થી 4 મિનિટ પછી જોઈ શકો છો કે નીચેની સાઈડથી સારી રીતે અપમ શેકાઈ ગયા છે. તો હવે તેની સાઈડ આપણે ચેન્જ કરી લઈશું. તેને ઢાંકવાની જરૂર નથી, તમે આ રીતે પણ એને શેકી શકો છો અને ઉપરથી આ રીતે આપણે તેલ લગાવી લઈશું અને તેને 4 થી 5 મિનિટ સુધી શેકી લઈશું. તો જો અપમ મેકર બધા પાસે ન હોય તો બીજી રીત છે, તે હું તમને હમણાં જ બતાવીશ. તો હવે આપણા ફરાળી અપમ બનીને તૈયાર છે. તેને આપણે પ્લેટમાં કાઢી લઈશું અને બીજી જે રીત છે તે આ રીતે છે. આપણે બીજા પાર્ટને આપણે બેટરને ડિવાઈડ કરેલું હતું તેમાં આપણે 1 ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો કે ફર્મેન્ટેશન સરસ આવી ગયું છે. ત્યારબાદ હવે આપણે એક સેન્ડવિચ મેકર લઈશું. સેન્ડવિચ મેકર તો બધા જ ઘરમાં આ રીતે અવેલેબલ જ હોય છે. તો પહેલાં તેને બ્રશની મદદથી તેલથી ગ્રીસ કરી લઈશું અને થોડું બેટર ઉમેરીશું. બહુ વધારે બેટર નહીં ઉમેરવાનું. આ રીતે ટ્રાયેંગલ શેપમાં સ્ટફિંગ રાખી દઈશું અને ઉપરથી બેટરને સ્પ્રેડ કરીશું અને સેન્ડવિચ મેકરની બીજી સાઈડને તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું. તમે અહીંયા ઘી, તેલ કે બટર કંઈ પણ લગાવી શકો છો. તો સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર તેને શેકતું જવાનું અને આ રીતે 5 થી 7 મિનિટ ઉલટ-પુલટ કરતું જવાનું. તો આપણી સેન્ડવિચ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરમાં આવી ગઈ છે. તો આપણે સેન્ડવિચને થોડી ઠંડી થાય એટલે કાઢી લઈશું. તો બની છે ને એકદમ ક્રિસ્પી મોરૈયા સાબુદાણાની ફરાળી સેન્ડવિચ. અંદરથી એકદમ બ્રેડની જેમ જ શેકાય છે. તો જોઈને જ તમને કોઈ પણ કહી જ ન શકે કે તમે આ રેસિપી ફરાળીમાંથી બનાવીને તૈયાર કરી છે. સૌ કોઈને જોઈને ખાવાનું મન થઈ જાય. નાના બાળકોથી લઈને મોટા સૌ કોઈ સર્વ કરશો તો બહુ જ ભાવશે. તો આ ફરાળી રેસિપી એકવાર ચોક્કસથી તમે બનાવીને ઉપવાસમાં ટ્રાય કરજો અને તમને મારી આજની આ રેસિપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી શેર કરજો. સાથે જ મારી આજની આ રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. થેન્ક્સ ફોર વોચિંગ. જય મહારાજ.